કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક નાસ્તો બનાવીશું. આપણે ચકરી બનાવીશું, ઘઉંના લોટની ચકરી. તેના માટે તમને સામગ્રી બતાવું. 2 વાટકી મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તલ ને જીરું લીધા છે, હળદર છે, થોડુંક મરચું છે, દહીં છે, તેલ છે અને મીઠું છે. અત્યારે હું સાદી ચકરી બનાવું છું. જો તમને ઈચ્છા હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ પણ એમાં ઉમેરી શકો છો. સૌપ્રથમ આપણે ચકરી બનાવવા માટે એક પોટલી બનાવી લઈશું. આપણે આવી રીતે એક ઘઉંની પોટલી બનાવી લેશું. એક કપડું લઈ અને મેં એમાં ઘઉં લોટ ઉમેર્યું છે. મેં ઝીણો જ લોટ લીધું છે. એની પોટલી બનાવી અને આપણે આને વરાળે બાફવાનું છે. તેના માટે મેં કુકર લીધું છે. કુકરમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. આવી એક એમાં તપેલી મૂકી એમાં આ પોટલીને મૂકી દઈશું. પોટલી મૂકી અને કુકર બંધ કરી અને આપણે 4 થી 5 સીટી વગાડશું. આપણે લોટ બાફી લેશું. લોટ બફાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. જુઓ, આપણો લોટ એકદમ સરસ બફાઈ ગયો છે. હવે એને આપણે એક ચાળણીમાં લઈને ચાળી લેશું. આમ હાથેથી કરશો તોય થઈ જશે, પણ અત્યારે ગરમ છે થોડું. જુઓ, મેં એકદમ સરસ લોટને ચાળી લીધું છે. ચાળણીથી બાફીને ચાળું છું. મેં લોટને ચાળી લીધું છે. ઘણા લોકો કહેતા હોય છે કે અમારી ચકરી સારી નથી બનતી. કોકની ચકરી તેલમાં નાખતા તૂટી જાય છે, કોકની કડક બને છે, કોકની તળાઈ તો જાય છે, અંદર કાચી રહે છે. એની નાની નાની ટીપ આપણે જોશું આજે. થોડીક હળદર લેશું, થોડીક મરચાંની ભૂકી લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લેશું અને આ તલ ને જીરું છે. તલ સારા પ્રમાણમાં લેજો. 1 જ ચમચી આપણે તેલ ઉમેરીશું. વધુ તેલ થશે તો ચકરી તમારી તૂટી જશે. અને એકદમ મિક્સ કરી અને દહીંથી લોટ બાંધીશું. આપણે દહીંથી સરસ લોટ બાંધી લઈએ. તમને છાશ લેવી હોય તો છાશ પણ લઈ શકો છો. જરૂર પ્રમાણે દહીં લેજો. આમાં તમે કોઈ ફ્લેવર આપવા માંગતા હો તો ફ્લેવર પણ આપી શકો છો. પાણીપુરી છે, પિઝા છે, મંચુરિયન છે, તેના મસાલા નાખી દેજો એટલે એ ફ્લેવરની ચકરી થઈ જશે. ફુદીનો નાખશો તો ફુદીનાવાળી ચકરી થશે. રોટલી જેવો લોટ બાંધજો. મેં લોટ બાંધી લીધું છે. એના માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. ચકરી તળવા માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. ચકરીનું આવું મશીન આવે છે. તમારા પાસે આ હોય તો આ મશીનથી કરજો. આવી ચકરીને જારી નાખી દીધી છે મેં. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લોટને સરસ મસળી લેશું. તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ બનશે. રેગ્યુલર પણ તમે બનાવી શકશો અને દિવાળીના નાસ્તામાં પણ તેનો ઉપયોગ કરી શકશો. મેં ચકરીના લોટને મશીનમાં લઈ લીધું છે. હવે આપણે ચકરી પાડી લેશું. એનો છેડાને જરાક દબાવજો. આવી રીતે આપણે બધી ચકરી પાડી લેશું. એવી રીતે મેં બધી ચકરી પાડી લીધી છે. એકદમ તેલ સરસ ગરમ થઈ જાય પછી ચકરી નાખીશું. ચકરીને એકદમ ધીમા તાપે તળવાની છે. તમે પણ ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી અને સોફ્ટ ચકરી બનશે. તેલ એકદમ સરસ આવી ગયું છે. આપણે ચકરીને નાખી દઈએ. પહેલાં એકદમ તેલ ગરમ કરજો. પછી ચકરીને ધીમા તાપે તળજો. નકર ઉપરથી લાલ થશે, અંદર કાચી રહી જશે.
તરત જ એને ફેરવતા નહીં ને તૂટી જશે. થોડીક વાર થવા દેજો. જુઓ મારી ચકરી તળાઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી અને કંચી થઈ છે. અને ગોલ્ડન બ્રાઉન કરજો, બહુ લાલ ન કરી નાખતા. એને ધીમા તાપે તળીશો એટલે બહુ સરસ તળાશે. આવી જ રીતે હું બીજી ચકરી નાખી દઉં છું. છેડાને જરાક દબાવજો નકર ખુલી જશે. એવી જ રીતે મેં બીજી ચકરી પણ નાખી દીધી છે. તેને પણ આપણે ગોલ્ડન તળશું, ધીમા તાપે તળીશું, એકદમ સરસ ક્રન્ચી થશે. એવી જ રીતે આપણી બીજી ચકરી પણ તળાઈ ગઈ છે. તેને પણ આપણે કાઢી લઈએ. બિલકુલ તેલ નથી રહ્યું, સરસ તળાણી છે. એવી જ રીતે આપણે બીજી નાખી દઈએ. આપણી ચકરી તળાઈને રેડી છે, એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી બની છે. તેને આપણે સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં માટીનું વાસણ લીધું છે. તમે કોઈ પણ ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં ભરી રાખશો તમારી ચકરી એવી ને એવી પડી રહેશે. આપણી ચકરી તૈયાર છે, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી. તમે પણ જરૂરથી ટ્રાય કરો. બધાને મારા જય માતાજી.